हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારા માટે ઝટપટ રેસીપી લઈને આવી છું। ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાજુ ગાંઠિયાનું શાક। કાઠિયાવાડી ઢાબામાં જાવ એટલે તમને કાજુ ગાંઠિયાનું શાક સર્વ કરવામાં આવે છે, પણ આજે શાક આપણે કાઠિયાવાડી ઢાબાના શાકને ટક્કર મારે ને એવું શાક બનાવવાનું છે અને શાક માત્ર 5 જ મિનિટમાં તૈયાર કરશું। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ કાઠિયાવાડી ઢાબાના શાકને ટક્કર મારે એવું કાજુ ગાંઠિયાનું શાક। શાક બનાવતા પહેલા શાક માટે એક સ્પેશિયલ ગ્રેવી બનાવવાની છે। તો કાજુ ગાંઠિયાનું શાક છે એટલે કાજુ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે। અહીંયા 25 થી 30 નંગ કાજુ મેં સારી રીતે ધોઈ અને પાણીમાં પલાળી રાખેલા। કાજુ આપણે મિક્સર જારમાં લઈ લેશું। કાજુની સાથે જ મેં 2 ટમેટા લીધા છે, તો ટમેટા ટુકડા કરી અને મિક્સર જારમાં લઈ લેશું। સાથે એક ટુકડો આદુનો લેશું, જેને પણ આ રીતે રફલી સમારીને ઉમેરી દેશું, અને એક લીલું મરચું લીધું છે। બધું જ એકદમ સરસ પીસી લેશું। પાણી ઉમેરવાની જરૂર નથી, એમનેમ જ સરસ ગ્રેવી તૈયાર કરી લેશું। તો અહીંયા શાક માટેની પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે। હવે શાક બનાવશું। તો શાક બનાવવા માટે કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં થોડી રાઈ ઉમેરશું, અડધી ચમચી જીરું। રાઈ જીરું સરસ કકડી ગયા છે। 2 લવિંગ, એક ટુકડો તજ, સાથે થોડા મીઠા લીમડાના પાન સમારીને લીધેલા છે। એક સૂકું લાલ મરચું ઉમેરશું અને થોડી હિંગ ઉમેરશું। આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું। હવે જે આપણે ગ્રેવી તૈયાર કરીને રાખેલી છે એ કડાઈમાં ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું। અહીંયા બાઉલમાં થોડી ગ્રેવી ચોટેલી છે, તો એમાં પાણી ઉમેરી અને એ પણ આપણે કડાઈમાં ઉમેરી દેશું। બધું જ એકદમ સરસ મિક્સ કરી લઈશું। ગ્રેવી જ્યારે કડાઈમાં ઉમેરો ને ત્યારે તરત જ ઢાંકણ ઢાંકી દેવું, જેથી ગ્રેવી બહાર ના ઉડે। હવે ગ્રેવી સાથે મસાલા કરી લઈશું। મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું પાવડર જાળવીને ઉમેરવાનું। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું। ફ્રેન્ડ્સ, કાજુ ગાંઠિયાનું શાક માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે। હોટલ કે રેસ્ટોરન્ટમાં જો તમે કાજુ ગાંઠિયાનું શાક મંગાવશો ને તો ખૂબ જ મોંઘી ડીશ આવે છે, પણ તમે ઘરે કાજુ ગાંઠિયાનું શાક બનાવશો ને તો સ્વાદમાં પણ એકદમ મસ્ત થશે અને ઘરના આપણા બજેટમાં તૈયાર થઈ જશે। અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધું છે। બધું સારી રીતે મિક્સ કરી દીધા પછી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર ગ્રેવી સાથે મિક્સ થઈ જાય। થોડી વાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે। એક વખત સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણે આ શાકમાં ગાંઠિયા ઉમેરવાના છે એટલે થોડી ગ્રેવી કરવી પડશે, તો અડધા ગ્લાસ જેટલું પાણી આપણે કડાઈમાં ઉમેરશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું। કાજુ ગાંઠિયાના શાક બનાવવા માટે ગ્રેવી પાતળી કરવી જરૂરી છે। તમે જ્યારે ગાંઠિયા શાકમાં ઉમેરશો ને એટલે શાકમાં રહેલી ગ્રેવી બધી જ એબ્ઝોર્બ કરી લેશે। હવે થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી આપણી ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ જાય। થોડી વાર પછી ગ્રેવી ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે। તો મેં અહીંયા તીખા ગાંઠિયા લીધા છે। તીખા ગાંઠિયાની જગ્યાએ તમે ભાવનગરી ગાંઠિયા પણ આ શાકમાં ઉમેરી શકો છો। તો તીખા ગાંઠિયા ઉમેરી દેશું। તીખા ગાંઠિયાની રેસીપી હું ઓલરેડી તમારી સાથે શેર કરી ચૂકી છું, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। અને ગાંઠિયાની સાથે 8 થી 10 કાજુ પણ પલાળેલા મેં સાઈડમાં રાખેલા, જેના મેં આ રીતે 2 ભાગ કરી લીધા છે। તો પલાળેલા કાજુ પણ ગાંઠિયા સાથે ઉમેરી દેશું અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું। અત્યારે આ શાક આપણે લસણ ડુંગળીના ઉપયોગ વગર બનાવેલું છે। ગાંઠિયા નાખી અને થોડી વાર ઢાંકણ ઢાંકી દીધેલું, તો અહીંયા તમે જોઈ શકો છો કે શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે। એક વખત બધું સરસ મિક્સ કરી લેશું। હવે થોડો ગરમ મસાલો ઉમેરશું, સાથે થોડો લીંબુનો રસ પણ ઉમેરશું। 1 ચમચી ખાંડ। ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે। તમને ખાટું મીઠું શાક પસંદ હોય તો જ ખાંડ ઉમેરજો, નહીતર ખાંડ નહીં ઉમેરવાની। થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું।
અહીંયા ગાંઠિયા અને કાજુ ઉમેર્યા પછી મેં થોડી વાર ઢાંકણ ઢાંકી દીધેલું, જેથી ગાંઠિયામાં પણ ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર આવી જાય. તો તૈયાર છે પરફેક્ટ ગ્રેવી સાથે કાજુ ગાંઠિયાનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 5 જ મિનિટમાં કે હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે એવું કાજુ ગાંઠિયાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.